પેપર નંબર 303 એડવાન્સ કેલ્ક્યુલસ 1. ટોપિક છે ઇન્ક્રીઝિંગ ફંક્શન એન્ડ ડિક્રીઝિંગ ફંક્શન. સૌથી પહેલાં આપણે ઇન્ક્રીઝિંગ અને ડિક્રીઝિંગ શું છે વિધેય એના વિશે ચર્ચા કરીશું. ફંક્શન છે એનો મતલબ કે કોઈ પ્રદેશ અને સપ્રદેશ ડોમેન જે કોઈ વ્યાખ્યાઓનો ઉપયોગ થતો હશે જેના લીધે ઇન્ક્રીઝિંગ અને ડિક્રીઝિંગ ફંક્શનને આપણે ખ્યાલ મેળવીશું. તો સૌથી પહેલાં આપણે ડેફિનેશન જોઈએ ઇન્ક્રીઝિંગ ફંક્શન. ઇન્ક્રીઝિંગ ફંક્શનમાં કોઈ એક ફંક્શન લઈએ. અ ફંક્શન f ફ્રોમ r to r, અથવા આમ લખી શકો ડોમેન સબસેટ r ફ્રોમ r, અથવા આમ પણ લખી શકો તમે f ફ્રોમ r to r. r જે છે એ રિયલ નંબર છે તો is called f from r to r is called increasing function. Increasing function. In its domain કયો છે D. If for x1, x2 belongs to D. બરોબર. પ્રદેશ અને આવડ છે સહપ્રદેશ અને શેમાં છે ડોમેનમાં. તો x1 અને x2 પર શેમાંથી લીધેલા છે ડોમેન ડીમાંથી. બરોબર. તો x2 નું મૂલ્ય x1 કરતાં મોટું હોય, x2 નું મૂલ્ય x1 કરતાં મોટું હોય તો f of x2 greater than or equal to f of x1. આનો કહેવાનો મતલબ એમ x is equal to 1 લ્યો. બરોબર. તો f of x is equal to કંઈક વધતું વિધિ મળશે. હું તમને દાખલા તરીકે કહું x is equal to 1 લો. બરાબર. f of 1 is equal to 2 હોય. f of 2 લો તો 4 થતા હોય. f of 3 લો તો 6 થતા હોય. એટલે કે x1 x2 ની વેલ્યુ જેમ વધતી જશે તેમ આપણને જે ઇમેજ મળે છે બરાબર એની વેલ્યુ પણ વધતી જશે. જે પ્રી ઇમેજની વેલ્યુ વધશે તેમ ઇમેજની પણ વેલ્યુ વધશે. તો વ્યાખ્યા આગળ જતા f of x2 greater than or equal to f of x1 and it's called strictly increasing. Function in its domain D. For x1, x2 belong to D, where
x2 greater than x1 implies f dash of x2 greater than f dash f of x dash f of x2 greater than f of x1. હવે આપણે એક એક્ઝામ્પલ જોઈશું. માની લો કે આપણી પાસે કોઈક વિધેય છે, બરાબર. એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ કોઈ પણ વિધેય લઈ લઉં છું. એક્ઝામ્પલમાં કોઈ એક વિધેય લઈ લઉં છું, એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ સાઇન એક્સ. હાલો, સાઇન એક્સ બિલોંગ્સ ટુ 0 to π/2. હાલો, 0 થી π/2 એટલે કે 0 થી π/2 એટલે કે ફંક્શન વધે છે, બરાબર. વેલ્યુ 0 થી કેટલી થાય છે? π/2 સુધી. હવે જો હું ફંક્શન જે આપણે વેરિયેબલ આપેલો છે એની કિંમત આમાં મૂકું તો એફ ઓફ એક્સની કિંમત વધશે કે ઘટશે એ ચેક કરવાનું છે. સાઇન 0 થી π/2માં કેવું હોય? માની લો કે હું સાઇનનો ગ્રાફ દોરું, 0, -1 અને આ 1, આ સાઇનનો ગ્રાફ, બરાબર. સાઇન 0 એ 0, π/2, π, 3π/2, 2π. સાઇન 0 થી π/2માં વધતું વિધેય છે, જો વધે છે, બરાબર. આપણે જોયું એક્સની કિંમત પણ વધે છે, તો એફ ઓફ એક્સની કિંમત પણ કેવી થાય છે? વધતી જાય છે. તો વધતી જતી હોય તો એ વિધેય કેવું થયું? ઇન્ક્રીઝિંગ કે ડિક્રીઝિંગ? તો ઇન્ક્રીઝિંગ. તો લખાય એફ ઓફ એક્સ is an increasing function in 0 to π/2. ત્યારબાદ હવે બીજી ડેફિનેશન ઓફ decreasing function. Same to same व्याख्या. A function f from R to R is called decreasing function in its domain. Capital D. If for x1, x2 belongs to D, x2 x2 greater than x1 implies f of x2 less or equal to f of x1 and is called strictly decreasing function. Its domain capital D. If for x1, x2
belongs to D, where x2 greater than x1 imply f of x2 less than f of x1. માની લો કે એક્ઝામ્પલ લો કયું f of x is equal to sin x, where x belongs to pi by 2 થી પાઈમાં શું થાય છે pi by 2 થી પાઈમાં શું થાય છે ઘટાડો, જો નીચે આવે છે એટલે ઘટે છે તો લખાય is an decreasing is a decreasing function pi by 2 થી પાઈમાં. બરાબર, આની ત્રણ કન્ડિશન છે, ત્રણ કન્ડિશનો તમને લખાઈ દઉં. પહેલી કન્ડિશન f dash x greater than 0, then the function f is increasing function in interval x1, x2. Second, f dash a closed interval છે, આ ઓપન ઇન્ટરવલ, આ ક્લોઝ. f dash of x greater than 0, then the function f is decreasing function in interval x1, x2. Third, f dash of x is equal to 0, then the function is constant, એટલે અચળ. Constant function in interval x1, x2. હવે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે આના એક્ઝામ્પલ જોઈશું, કારણ કે સૌથી પહેલાં આપણે વિસ્તાર, પ્રદેશ, સપ્રદેશ, બરાબર, એના વિશે સમજૂતી મેળવવાની છે. તો એના માટે આપણે ધોરણ 12 ચેપ્ટર નંબર કદાચ 2 છે નવા સિલેબસમાં, એ એક વખત રીડ કરી લેવાનું, કે જેમાં આપણને પ્રદેશ અને વિસ્તાર વિશે ખૂબ અગત્યની માહિતી આપેલી છે, જેના દ્વારા આપણે આ ચેપ્ટરને સરળતાથી સમજી શકીએ છીએ. માટે સૌથી પહેલાં આપણે એ પ્રદેશ અને સપ્રદેશવાળું ચેપ્ટર કરીશું ધોરણ 12નો. ત્યારબાદ આવતા લેક્ચરમાં આપણે આના દાખલા કરીશું. એટલે તમારે એટલું કામ કરવાનું છે કે ચેપ્ટર નંબર 2 11 સાયન્સમાં, લગભગ 11માની કે 12માની બુકમાં ચેપ્ટર બીજું જ છે, પ્રદેશ અને વિસ્તારવાળું, એક વખત જોઈ લેવું. કદાચ મારા ખ્યાલ પ્રમાણે ધોરણ 11માં જ છે.